મેઘાની ધમાકેદાર એન્ટ્રી ભરૂચ જિલ્લામાં થઈ અને ભરૂચ શહેરમાં થઈ, પણ સાથે સાથે આ તંત્ર જે નિંદ્રાધીન છે એના માટે ખુદ કલેક્ટર શ્રી મેઘાની એન્ટ્રી જેવા કાલે એન્ટ્રી પાડીને જે પ્રમાણે તંત્રને તાળાબંધી કરી, પોતે અધિકારી થઈને પોતે તાળાબંધી કરવી પડી, આ તંત્ર કેટલું નિંદ્રાધીન છે એક આ દેખાઈ આવે છે. બાયપાસ પર જાતે ગૃહ પ્રધાનમંત્રી અહીંયા જ્યારે લોકસંવાદ હેઠળ આવ્યા અને જાતે અહીંયાથી જતા હતા જંબુસર બાજુ, ત્યારે એમને રિયલાઇઝ થયું કે ખરેખર ભરૂચ ખાડામાં છે, ખાડામાં ભરૂચ છે. એ પોતે કલેક્ટરને આદેશ આપી અને કલેક્ટર પણ જાગૃત થઈ અને જે પ્રમાણે જીએસઆરડીસી અને પીડબ્લ્યુડીના લોકોને તાળાબંધી પૂર્વે સૂચના હેઠળ ત્વરિત કામ થાય એના અનુસંધાનમાં જે રાવ નાખી એ બદલ હું કલેક્ટરશ્રીનો જેટલો પણ આ વિસ્તારના લોકો વતી આભાર માનું એટલો ઓછો છે. સાથે સાથે નગરપાલિકાનો જે વિસ્તાર આવે છે, જે શૌચાલયથી લઈને જંબુસર ચોકડીને મમતવાળા સમગ્ર ભરૂચની વાત કરું, એમાં કલેક્ટરશ્રી પણ પોતે આ રીતે ઇન્ટરફિયર થાય કે નગરપાલિકા તો સૂટેલું જ છે અને નગરપાલિકાના પદાધિકારીઓ પણ સૂટેલા છે. અવારનવાર મકાનો ધરાશાયી થાય છે. આ બાયપાસ હપ જે ગામડાઓથી જોડાયેલો છે, ફક્તને પાત્ર અહીંયા કોઈ બે પાંચ સોસાયટી યુઝ નથી કરતી, પણ જે પ્રમાણે મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ આવેલી છે એના જે મોટા મોટા સાધનો જાય છે એ સાધનો રૂપે અહીંયા મસ્ત મોટા ખાડા પડી જાય છે. એટલે આવનારા દિવસોમાં સુરૂચ અને શ્રુદ્ધ દ્રઢ આ રસ્તો બને અને પ્રી પ્લાનિંગથી રસ્તો બને, સારો રસ્તો બને, કે દર વર્ષે અમારે આ જહેમત ઉઠાવી નહીં પડે અને લડત આપવી નહીં પડે. આજગોજ અમે બાયપાસ વિસ્તારના લોકો, આ તમામ બાયપાસ વિસ્તારના લોકો વતી માન્ય કલેક્ટરશ્રી ભરૂચનો વિશેષ આભાર વ્યક્ત કરવા માટે ભેગા થયા છે. માન્ય કલેક્ટરશ્રીએ અમે અમારી મૂળભૂત જે સુવિધાઓ છે રસ્તાની એના માટે અમારે જીએસઆરડીસી અને આરએનબી ડિપાર્ટમેન્ટ સાથે વારંવાર ઘનસરમાં ઉતરવું પડ્યું હતું. 5 થી 6 વાર અમે ચક્કાજામનો પ્રોગ્રામ આપેલો. અમારી વાતને જીએસઆરડીસી અને આરએનબી ડિપાર્ટમેન્ટ અમારી વાતને ધ્યાને ના લેતું હતું. તો 2 દિવસ પછી સંવાદ સેતુ કાર્યક્રમમાં પ્રભારી મંત્રીશ્રી અને કલેક્ટરશ્રીની ઉપસ્થિતિમાં જ્યારે આ બાબતે ચર્ચા થઈ તો પ્રભારી મંત્રીશ્રીએ પણ તાકીદે આ કામ પૂરું થાય એ બાબતે જીએસઆરડીસીના અધિકારીઓને જાણ કરેલી કે આ વિસ્તારનું કામ ફટાફટ થવું જોઈએ. અને સાથે સાથે કલેક્ટરશ્રીએ અમે આ લોકોના આ બધા જ વિસ્તાર લોકો વતી અમે વિશેષ આભાર માનીએ છીએ કે કલેક્ટરશ્રીએ જાતે પોતે જીએસઆરડીસી અને આરએનબી ડિપાર્ટમેન્ટની ઓફિસોને તાળાબંધી કરાવી દીધી. હવે વરસાદ પૂર્ણ થયો એમ લાગે છે. 7 દિવસથી સતત વરસાદ વરસતો હતો, તો બાકીનો જે રસ્તો છે રિપેર કરવાનો આ લોકોનો સામાન છે અહીંયા, અને વધુ જે કંઈ જરૂર પડે તો અમે માન્ય કલેક્ટરશ્રીને અને જીએસઆરડીસી અને આરએનબી ડિપાર્ટમેન્ટને અમે રજૂઆત કરીએ છીએ અને ખાસ સાથે અમારી લાગણી વ્યક્ત કરીએ છીએ કે અમારે બાકીના 3 મહિના ચોમાસાને વ્યવસ્થિત થાય અને આ રસ્તો ફરીથી એકવાર વ્યવસ્થિત રિપેર થઈ જાય, જેથી આગામી 3 મહિનામાં અહીંયાના જે વાહનદારીઓ છે, અહીંયા જે લોકલ લોકો રહે છે, એ લોકોને તકલીફ ના ઊભી થાય એવી અમારી લાગણી છે. અને આ લોકો અમારી વાતને ધ્યાન રાખી આ અમારી આ જે મૂળભૂત સુવિધાઓ અમને આપે એવી અમારી લાગણી છે. વિશેષ અમારી સાથે જ્યારે જ્યારે અમે આ ચક્કાજામનો પ્રોગ્રામ આપેલો અબ્દુલભાઈ છે, અમારા હેમેન્દ્ર કોઠીવાલા વિશેષ કરીને અમારી સાથે ગમે તે પ્રોગ્રામ હોય અમારો ચક્કાજામનો વિશેષ હેમેન્દ્રભાઈની હાજરી હોય છે, અમે એમનો વિશેષ આભાર માનીએ છીએ. સાથે સાથે અમે કલેક્ટરશ્રીનો ફરીથી એકવાર આભાર માની અને આ રસ્તો 3 મહિના માટે વ્યવસ્થિત રિપેર થઈ જાય એવી માંગણી અને લાગણી છે અમારી. આજથી 2 દિવસ પહેલાં ભરૂચ જિલ્લાના પ્રભારી અને રાજ્યના ગૃહમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબ ભરૂચની મુલાકાતે આવેલા. એ દરમિયાન જેઓ આ જંબુસર બાયપાસ ચોકડી વિસ્તારમાંથી પસાર થતા અહીંયા એટલા અસંખ્ય ખાડાઓ હતા, બ્રિજની હાલત પણ એકદમ દયનીય હતી, બ્રિજની ઉપર સળિયા નીકળી ગયા હતા. અમે
આજે સમસ્ત આ વિસ્તારના લોકો ખાસ કરીને પ્રદીપસિંહ જાડેજાનો એટલા માટે આભાર માનીએ કે વર્ષોથી અમે આ લોકો અહીંયા લડત આપીએ અને આ જાડી ચામડીના અધિકારીઓને ફાઇટ આપીએ, પરંતુ એમના પેટનું પાણી ન હલતું હતું. પરંતુ એટલી તો ખુશી છે કે ભાઈ એક મંત્રીએ આ વિસ્તારની દરકાર લીધીને આટલી તો જાણ કરી અધિકારીઓને. તો આજે તમારી સામે જોઈ શકો છો કે ઉપર બ્રિજનું પણ કામ આ લોકોએ શરૂ કરેલું છે અને નીચે રોડના રિપેરિંગ કરવાનું કામ શરૂ કરેલું છે. પરંતુ અમે ખાસ કહીને કલેક્ટર સાહેબનો પણ આભાર માનીશું કે ગઈકાલે આ જીએસઆરડીસી અને પીડબ્લ્યુડીના અધિકારીઓ જે વારંવાર એકબીજાની ઉપર ડોસણના ટોપલા ઢોળતા હતા કે આ વિભાગ અમારામાં નથી, પરંતુ ગઈકાલે કલેક્ટર સાહેબ એકદમ કડક બની અને એમની ઓફિસને જ્યારે તાળાબંધી કરી ત્યારે અધિકારીઓ પોતાની લાગણી દર્શાવીને અહીંયા આ વિસ્તારમાં આવેલા છે અને આ રોડનું ના બ્રિજનું સમારકામ કરેલું છે. એટલે ખાસ કરીને ભરૂચના કલેક્ટરશ્રી વિજય અરોરા સાહેબ અને રાજ્યના ગૃહમંત્રીશ્રી જેઓ ભરૂચના પ્રભારી છે એમનો પણ અમે આભાર માનીએ કે ભાઈ આટલો ખાલી ચોમાસા પૂરતું નહીં પણ વખતો વખત આ વિસ્તાર પર ધ્યાન આપે અને આ વિસ્તારની જે અમારી અગ્નિ સમસ્યાઓ છે અને એ સમસ્યાઓ દૂર કરે. ને અમારા આ વોર્ડ નંબર એકના કાઉન્સિલર હેમંત કોઠીવાલા જ્યારે પણ અમને જરૂર પડે ચોક્કસ અમારી પડખે આવીને ઊભા રહે છે. અબુભાઈ છે, કાદર મામા છે, હાફેજી દયાદાવાલા છે, સલીમભાઈ છે, રફી બધા જ મિત્રો આવે અને અમે ફરી વખતે આ અધિકારીઓને કહેવા માગીએ છીએ આ કામ એકદમ સુચારુ અને સારા રીતે થવું જોઈએ જેથી કરીને એક વરસાદમાં રોવાઈ ન જાય. ને ફરી વખત અમે ભરૂચ જિલ્લાના કલેક્ટરશ્રી અને રાજ્યના ગૃહમંત્રીનો આભાર માનીએ. થેન્ક યુ.